प्रकरण 23 अविश्वासियों। एकनी शंका ईमानवाळाओए सफलता प्राप्त करी लीधी। बे जेओ पोतानी नमाजोने खुशु एकाग्रता साथे पढ़े छे। त्रण जेओ बकवास वातोथी दूर रहे छे। चार जेओ जकात आपता रहे छे। पांच जेओ पोताना गुप्तांगनी सुरक्षा करे छे। छ पोतानी पत्नियों तथा पोतानी मालिकी हेठळनी दासीओ सिवाय खरेखर आ बन्ने निंदाने पात्र नथी। सात जो आ सिवाय बीजो कोई तरीको अपनावशे तो आवा लोको जहद वटावी देनार छे। आठ जेओ पोतानी अमानतो अने वचनोनुं पालन करे छे। नव जेओ पोतानी नमाजोनी देखरेख राखे छे। दस आज लोको वारसदार छे। अग्यार जेओ फिरदौस जन्नतमां उच्च स्थाननुं नाम ना वारसदार हशे ज्यां तेओ हमेशा रहेशे। बार नी शंक अमे मनुष्यनुं सर्जन माटीना कण वडे कर्युं। तेर पछी तेने टीपु बनावी सुरक्षित जग्याए माताना गर्भमां मूकी दीधुं। चौद पछी टीपाने जामेलुं लोही बनावी दीधुं। पछी ते जामेला लोहीने मांसनो टुकड़ो बनावी दीधो। पछी मांसना टुकड़ाने हाड़का बनावी दीधा। पछी हाड़काओ पर मांस चढ़ावी दीधुं। पछी अमे तेनुं सर्जन बीजी बनावटमां कर्युं। बरकतो वाळो छे ते अल्लाह जे श्रेष्ठ सर्जन करनार छे। पंदर त्यार पछी तमे सौ खरेखर मृत्यु पामशो। सोळ पछी नी शंक तमने सौने कयामतना दिवसे फरीवार उठाडवामां आवशे। सत्तर अमे तमारा ऊपर सात आकाशो बनाव्या अने अमे सर्जनथी गाफिल नथी। अढार अमे एक प्रमाण मुजब आकाशमांथी पाणी वरसावीए छीए पछी तेने धरतीमां रोकी लईए छीए अने अमे तेने लई जवा पर खरेखर शक्ति धरावीए छीए। ओगणीस તે જ પાણી વડે અમે તમારા માટે ખજૂરો અને દ્રાક્ષના બગીચાઓ ઉપજાવીએ છીએ જેના દ્વારા તમને ઘણા પ્રકારના ફાળો મળે છે તમે તેમાંથી જ ખાઓ છો। વીસ અને તે વૃક્ષ જે તુરે સૈના પર્વત પરથી નીકળે છે જે તેલ વિસર્જિત કરે છે અને ખાવાવાળાઓ માટે સુખ છે। એકવીસ તમારા માટે ઢોરોમાં પણ ઘણી શિખામણ છે તેમના પેટમાંથી અમે તમને દૂધ પીવડાવીએ છીએ અને તેમાં બીજા ઘણા ફાયદાઓ તમારા માટે છે તેમાંથી કેટલાંકને તમે ખાઓ પણ છો। બાવીસ અને તેમના પર અને હોડીઓમાં સવારી કરો છો। તેવીસની શંક અમે નુહને તેમની કોમ તરફ પયગંબર બનાવી મોકલ્યા તેમણે કહ્યું કે હે મારી કોમના લોકો અલ્લાહની બંદગી કરો તેના સિવાય તમારો કોઈ ઇલાહ નથી શું તમે તેનાથી ડરતા નથી। ચોવીસ તેમની કોમના ઇનકાર કરનારા આગેવાનોએ સ્પષ્ટ કહી દીધું કે આ તો તમારા જેવો જ મનુષ્ય છે જે તમારા પર હોદ્દો ઈચ્છે છે જો અલ્લાહની ઈચ્છા હોત તો કોઈ ફરિશ્તાને ઉતારતો અમે તો આ વિશે અમારા પૂર્વજોના સમયમાં સાંભળ્યું જ નથી। પચીસ એ તો એક એવો વ્યક્તિ છે જેને પાગલનું છે એટલા માટે થોડોક સમય હજુ રાહ જુઓ કદાચ તે ઠીક થઈ જાય। છવ્વીસ નુહએ દુઆ કરી હે મારા પાલનહાર આ લોકોના જુઠલાવવા પર તું મારી મદદ કર। સત્તાવીસ તો અમે તેમની તરફ વહી કરી કે તમે અમારી આંખો સમક્ષ અમારી વહી પ્રમાણે એક હોડી બનાવો પછી જ્યારે અઝાબ માટે અમારો આદેશ આવી જાય અને તન્નુર ઉભરાઈ જાય તો તમે દરેક પ્રકારની એકએક જોડ નર અને માદા ને લઈ લો અને પોતાના ઘરવાળાઓને પણ આ હોડીમાં બેસાડી દો પરંતુ તે લોકો સિવાય જેમના વિશે અમારી વાત પહેલા નક્કી ગઈ છે ખબરદાર જે લોકોએ જુલ્મ કર્યો છે તેમના વિશે મારી સાથે કની વાતચીત ન કરતા તે સૌને ડૂબાડવામાં આવશે।
28 જ્યારે તમે અને તમારા મિત્રો હોડીમાં શાંતિથી બેસી જાવ તો કહેજો કે દરેક પ્રકારની પ્રશંસા અલ્લાહ માટે જ છે જેણે અમને જાલિમ લોકોથી છુટકારો આપ્યો. 29 અને આ પણ કહેજો કે હે મારા પાલનહાર, મને બરકતની સાથે ઉતાર અને તું જો ઉતારવા માટે શ્રેષ્ઠ છે. 30 ખરેખર આમાં મોટી મોટી નિશાનીઓ છે અને અમેની શંખ કસોટી કરવા વાળા છે. 31 ત્યાર પછી અમે એક બીજી કૌમનું સર્જન કર્યું. 32 પછી તે લોકો માંથી પયગંબર મોકલ્યા જેણે તેમને કહ્યું, હે મારી કોમના લોકો, અલ્લાહની બંદગી કરો, તેના સિવાય તમારો કોઈ ઇલાહ નથી, તમે કેમ ડરતા નથી. 33 અને કોમના સરદારોએ જવાબ આપ્યો, જેઓ ઇનકાર કરતા હતા અને આખિરતની મુલાકાતને જુઠલાવતા હતા અને અમે તે લોકોને દુનિયાના જીવનમાં સમૃદ્ધ બનાવ્યા હતા, તેઓએ કહ્યું કે આ તો તમારા જેવો જ એક મનુષ્ય છે, તમારા જેવો જ ખોરાક પણ ખાય છે અને તમારા પીવા માટેના પાણીને પણ તે પીવે છે. 34 જો તમે પોતાના જેવા જ માનવીનું અનુસરણ કરવા લાગશો તો ની શંક તમે ખૂબ નુકસાન ઉઠાવનારા બની જશો. 35 શું તે તમને આ વાતનું વચન આપે છે કે જ્યારે તમે મૃત્યુ પામી ફક્ત માટી અને હાડકા રહી જશો તો તમે પાછા જીવિત કરવામાં આવશો. 36 આ વાત તો સમજની બહાર છે જેનું તમને વચન આપવામાં આવે છે. 37 જીવન તો ફક્ત દુનિયાનું જ જીવન છે, આપણે મૃત્યુ પામીએ છીએ અને જીવિત થઈએ છીએ અને આપણે પાછા જીવિત કરવામાં નહીં આવીએ. 38 આ તો બસ એક એવો વ્યક્તિ છે જેણે અલ્લાહ પર જૂઠાણું બાંધ્યું, અમે તો ક્યારેય આ વ્યક્તિ પર ઈમાન લાવવાના નથી. 39 તે પયગંબરે દુઆ કરી કે હે પાલનહાર, આ લોકોના જૂઠલાવવા પર તું મારી મદદ કર. 40 અલ્લાહએ જવાબ આપ્યો કે આ લોકો થોડાક સમય પછી આ પોતાના કર્મો પર પસ્તાવો કરશે. 41 છેવટે નિર્ણય પ્રમાણે ચીસે ડરામણા અવાજે તેમને પકડી લીધા અને અમે તે લોકોને અસ્તવ્યસ્ત કરી નાખ્યા, બસ જાલિમ લોકો માટે દૂરી છે. 42 ત્યાર પછી અમે બીજી ઘણી કોમોનું સર્જન કર્યું. 43 ન તો કોઈ કોમ પોતાના સમય પહેલા ખતમ થઈ અને ન તો પોતાના સમય પછી રોકાઈ છે. 44 પછી અમે એક પછી એક પયગંબરોને મોકલતા રહ્યા, જ્યારે પણ જે કોમ પાસે તેમના પયગંબર આવતા તો તેઓ તેમને જૂઠલાવતા હતા, તો અમે એક કોમ પછી એક કોમને નષ્ટ કરતા રહ્યા, અહીં સુધી કે તે લોકોને નવલકથા બનાવી દીધા. તે લોકો માટે દૂરી છે જેઓ ઈમાન નથી લાવતા. 45 પછી અમે મૂસા અને તેમના ભાઈ હારૂનને મોજીઝ અને સ્પષ્ટ પુરાવા સાથે મોકલ્યા. 46 ફિરું અને તેના લશ્કરો તરફ, બસ તે લોકોએ ઘમંડ કર્યું અને તે લોકો વિદ્રોહી જ હતા. 47 કહેવા લાગ્યા કે શું અમે આપણા જેવા જ બે વ્યક્તિઓ પર ઈમાન લાવીએ જ્યારે કે તેમની આપણી ગુલામ છે. 48 બસ તે લોકોએ તે બંનેને પણ જૂઠલાવ્યા, છેવટે તે લોકો પણ નષ્ટ થયેલા લોકોમાંથી થઈ ગયા. 49 અમે મૂસાને કિતાબ એટલા માટે પણ આપી હતી કે તેમના લોકો સત્ય માર્ગ પર આવી જાય. 50 અમે મરિયમના દીકરા અને તેની માતાને એક નિશાની બનાવ્યા અને તે બંનેને ઉચ્ચ સ્વચ્છ અને રહેવા લાયક વહેતા પાણીવાળી જગ્યા પર શરણ આપ્યું. 51 હે પયગંબરો, પાક વસ્તુ ખાઓ અને સત્કાર્ય કરો, તમે જે કંઈ પણ કરી રહ્યા છો તેને હું સારી રીતે જાણું છું. 52 ની શંક તમારી ઉમ્મત એક જ ઉમ્મત છે અને હું જ તમારા સૌનો પાલનહાર છું, બસ તમે મારાથી ડરતા રહો.
53 લોકોએ પોતે જ પોતાના આદેશ દિન ના અંદરોઅંદર ટુકડે ટુકડા કરી દીધા. દરેક જૂથ જે કની તેમની પાસે છે તેના પર જ ઇતરાઈ રહ્યો છે. 54 બસ હે પયગંબર, તમે તેમને ગફલત માટે થોડોક સમય આપી દો. 55 શું આ લોકો એમ સમજી બેઠા છે કે અમે જે કંઈ પણ તેમના ધન અને સંતાનમાં વધારો કરી રહ્યા છે તે તેમને ફાયદો પહોંચાડશે. 56 તો અમે તેઓને ભલાઈ આપવામાં ઉતાવળ કરી રહ્યા છે નહીં, પરંતુ આ લોકો સમજતા જ નથી. 57 ભલાઈ પામનાર તે લોકો છે જેઓ પોતાના પાલનહારના ભયથી ડરે છે. 58 અને જે પોતાના પાલનહારની આયતો પર ઈમાન ધરાવે છે. 59 અને તેઓ પોતાના પાલનહાર સાથે કોઈને શરીક ભાગીદાર નથી બનાવતા. 60 અને તે લોકો અલ્લાહના માર્ગમાં ખર્ચ કરે છે અને જે કંઈ પણ તેઓ ખર્ચ કરે છે તે સમયે તેમના હૃદય કાંપતા હોય છે કે તેઓ પોતાના પાલનહાર તરફ પાછા ફરવાના છે. 61 આ જ તે લોકો છે જેઓ નેકીના કામોમાં ઉતાવળ તેમજ એકબીજાથી આગળ નીકળી જવાનો પ્રયત્ન કરતા રહે છે. 62 અમે કોઈ જીવને તેની તાકાત કરતા વધારે તકલીફ નથી આપતા અને મારી પાસે એક એવી કિતાબ છે જે સત્ય વાત કરે છે અને તેમના પર સહેજ પણ જુલ્મ કરવામાં નહીં આવે. 63 પરંતુ તેમના હૃદય આ વિશે ગાફેલ છે અને તેમના માટે આ સિવાય પણ ઘણા ખરાબ કાર્યો છે જેમને તેઓ કરી રહ્યા છે. 64 ત્યાં સુધી કે અમે તેમના સુખી લોકોને અઝાબમાં પકડી લઈશું તો તે સમયે તેઓ ચીસો પાડી ફરિયાદ કરવા લાગશે. 65 અમે કહીશું આજે ચીસો ન પાડશો, ખરેખર આજે અમારા તરફથી તમારી મદદ કરવામાં નહીં આવે. 66 જ્યારે મારી આયતો તમારી સમક્ષ પઢવામાં આવતી તો તમે પોતાની એડીઓ પર ઊંધા ભાગતા હતા. 67 મારી આયાતોને ઘમ્મટ કરતા નવલકથા કહેતા તેને છોડી દેતા હતા. 68 શું તે લોકોએ આ વાત વિશે ના વિચાર્યું અથવા તેમની પાસે કોઈ એવી વાત આવી છે જે તેમના પૂર્વજો પાસે નહોતી આવતી. 69 અથવા તે લોકોએ પોતાના પયગંબરને ઓળખ્યા જ નહીં એટલા માટે તેઓ ઇનકાર કરી રહ્યા છે. 70 અથવા આ લોકો એમ કહે છે કે તેને પાગલપણું છે, પરંતુ તે તો તેમના માટે સત્ય વાત લઈને આવ્યો છે. હા, તેમના માંથી વધારે પડતા લોકો સત્ય વાતને પસંદ નથી કરતા. 71 જો સત્ય જ તેમની મનેચ્છાઓને આધીન થઈ જાય તો ધરતી અને આકાશ અને તેની વચ્ચેની દરેક વસ્તુ અસ્તવ્યસ્ત થઈ જાત. સત્ય તો એ છે કે અમે તેમને તેમના માટે શિખામણ કુરાન પહોંચાડી દીધી, પરંતુ તેઓ પોતાની શિખામણથી મોઢું ફેરવી રહ્યા છે. 72 શું તમે તેમની પાસેથી કોઈ મહેનતાણું ઈચ્છો છો? યાદ રાખો કે તમારા પાલનહારનું મહેનતાણું ઘણું જ ઉત્તમ છે અને તે બધા કરતા ઉત્તમ રોજી આપનાર છે. 73 ની શંક તમે તો તેમને સત્ય માર્ગ તરફ બોલાવો છો. 74 ની શંક જે લોકો આખિરત પર ઈમાન નથી ધરાવતા તે સત્ય માર્ગથી હટી જનારા છે. 75 અને જો અમે તેમના પર દયા કરીએ અને તેમની તકલીફોને દૂર કરી દઈએ તો આ લોકો તો પોતાના વિદ્રોહમાં અડગ રહી વધારે પથભ્રષ્ટ થવા લાગ્યા. 76 અને અમે તે લોકો પર અઝાબ આવ્યો તો પણ તેઓ પોતાના પાલનહાર સામે ન ઝૂક્યા અને ન તો આજીજી કરી. 77 અહીં સુધી કે અમે તેમના માટે સખત અઝાબનો દ્વાર ખોલી નાખ્યો તો તે જ સમયે તરત જ નિરાશ થઈ ગયા.
78 તે અલ્લાહ છે જેણે તમારા માટે કાન અને આંખો અને હૃદય બનાવ્યા જેથી તમે સાંભળો જુઓ અને વિચાર કરો પરંતુ તમે ઘણો ઓછો આભાર માનો છો. 79 અને તે અલ્લાહ જ છે જેણે તમારું સર્જન કરી ધરતી પર ફેલાવી દીધા અને તેની જ તરફ તમે ભેગા કરવામાં આવશો. 80 અને આ તે જ છે જે જીવિત કરે છે અને મૃત્યુ આપે છે અને રાત દિવસની ફેરબદલીનો વ્યવસ્થાપક તે જ છે. શું તમે સમજતા નથી? 81 પરંતુ તે લોકોએ પણ આવી જ વાત કરી જે પહેલાના લોકો કહેતા આવ્યા છે. 82 કહે છે કે જ્યારે અમે મૃત્યુ પામી માટી અને હાડકા બની જઈશું તો પણ અમને ફરીવાર ઉઠાવવામાં આવશે. 83 અમને અને અમારા પૂર્વજોને પહેલાથી જ આ વચન આપવામાં આવી રહ્યું છે, કહી નહીં, આ તો આગળના લોકોની વાર્તાઓ છે. 84 હે પયગંબર, તમે તેમને પૂછો તો ખરા કે ધરતી અને તેની બધી વસ્તુઓ કોની છે, જણાવો જો તમે જાણતા હોય. 85 તરત જ તેઓ જવાબ આપશે કે અલ્લાહનું છે. તમને તેમને કહી દો કે પછી તમે શિખામણ પ્રાપ્ત કેમ નથી કરતા. 86 પૂછો તો ખરા કે સાત આકાશો અને ઘણા જ ઉચ્ચ પ્રતિષ્ઠિત અર્શનો માલિક કોણ છે. 87 તે લોકો જવાબ આપશે કે અલ્લાહ જ છે, કહી દો કે પછી તમે ડરતા કેમ નથી. 88 સવાલ કરો કે દરેક વસ્તુનો અધિકાર કોના હાથમાં છે, જે શરણ આપે છે અને જેની વિરુદ્ધ કોઈ શરણ આપનાર નથી, જો તમે જાણતા હોય તો જણાવો. 89 આ જ જવાબ આપશે કે અલ્લાહ જ છે, કહી દો કે પછી તમારા પર ક્યાંથી જાદુ કરી દેવામાં આવે છે. 90 ના આ નવલકથા નથી, અમે તેમની સમક્ષ સાચી વાત પહોંચાડી છે અને આ લોકો ખરેખર જૂઠા છે. 91 ન તો અલ્લાહએ કોઈને દીકરો બનાવ્યો અને ન તો તેની સાથે કોઈ ઇલાહ છે, જો એવી વાત હોત તો દરેક ઇલાહ પોતાના સર્જનને લઈને અલગ થઈ જાત અને દરેક એકબીજા પર ચઢી બેસતા. અલ્લાહ તે વાતોથી પાક છે જે આ લોકો બયાન કરી રહ્યા છે. 92 તે છુપી અને જાહેર વાતોને જાણે છે અને જે શિર્ક આ લોકો કરી રહ્યા છે તેનાથી તે ઉચ્ચ છે. 93 હે પયગન, તમે આ દુઆ કરો કે હે મારા પાલનહાર, જે અઝાબની ધમકી તે લોકોને આપવામાં આવી રહી છે જો તે મારી હાજરીમાં આવી જાય. 94 તો હે મારા પાલનહાર, તું મને તે જાલિમ જૂથમાં સામેલ ન કરીશ. 95 અને જે અઝાબની ધમકી તેમને આપવામાં આવી રહી છે તે અઝાબ તમને બતાવવા પર સંપૂર્ણ સક્ષમ છે. 96 તમે તેમના જવાબ આપતા એવી વાત કહો જે ખૂબ જ સારી હોય, જે કઈ આ લોકો વર્ણન કરી રહ્યા છે તેને અમે સારી રીતે જાણીએ છીએ. 97 અને દુઆ કરતા રહો કે હે મારા પાલનહાર, હું શેતાનના વસવસાથી તારું શરણ ઈચ્છું છું. 98 હે પાલનહાર, અને એ વાતથી પણ હું તારી પાસે શરણ માગું છું કે તે શેતાન મારી પાસે આવી જાય. 99 આ લોકો પોતાના કામમાં લાગેલા રહેશે ત્યાં સુધી કે જ્યારે તેમનામાંથી કોઈનું મૃત્યુ આવી પહોંચશે તો કહેશે છે કહે મારા પાલનહાર, મને દુનિયામાં પાછો મોકલી દે. 100 જે દુનિયાને ને હું છોડીને આવ્યો ત્યાં જઈને એક અમલ કરું, અલ્લાહ તઆલા કહેશે આવું ક્યારેય નહીં થઈ શકે. આ તો ફક્ત એક વાત જ છે જે આ લોકો કહી રહ્યા છે અને આ મૃતકો દરમિયાન ફરીવાર જીવિત થવા સુધી એક આડ હશે. 101 પછી જ્યારે સૂર ફૂંકવામાં આવશે તે દિવસે તેમની વચ્ચે કોઈ સંબંધ નહીં રહે અને ન તો તે લોકો એકબીજાના હાલચાલ પૂછશે. 102 તે દિવસે જેમના ત્રાજવાનું પલડું ભારે હશે તે સફળ થનારા હશે.
103 અને જે લોકોના ત્રાજવાનું પલડું હલકું થઈ ગયું આજ તે લોકો છે જેમણે પોતાનું નુકસાન પોતે જ કરી લીધું જે હંમેશા માટે જહન્નમમાં રહેશે 104 જહન્નમની આગ તેમના ચહેરાને ભસ્મ કરી દેશે અને ત્યાં તેમના ચહેરા ખરાબ થઈ જશે 105 તેમને કહેવામાં આવશે શું મારી આયતો તમારી સમક્ષ પઢવામાં નહોતી આવતી તો પણ તમે તેને જુઠલાવતા હતા 106 તેઓ કહેશે કે હે પાલનહાર અમારી ખરાબી અમારા પર છવાઈ ગઈ ખરેખર અમે જ ગુમરાહ હતા 107 હે અમારા પાલનહાર અમને આ આગથી છુટકારો આપ જો હજુ પણ અમે આવું જ કરીએ તો નિશંક અમે જ જાલિમ હશું 108 અલ્લાહ તઆલા કહે છે કે ધૃતકારેલા અહીંયા જ પડ્યા રહો અને મારી સાથે વાત ન કરો 109 વાત એવી છે કે જ્યારે મારા બંદાઓમાંથી કેટલાક એવું કહેતા કે હે અમારા પાલનહાર અમને માફ કરી દે અને અમારા પર રહમ કર કારણ કે તું જ સૌથી શ્રેષ્ઠ દયાળુ છે 110 પરંતુ તમે તેની મશ્કરી જ કરતા રહ્યા ત્યાં સુધી કે તમે મને ભૂલી ગયા અને તમે મજાક ઉડાવતા રહ્યા 111 આજે મેં તેમને તેમની ધીરજનો બદલો આપી દીધો છે અને તે જ સફળ થનાર લોકો હશે 112 અલ્લાહ તઆલા પૂછશે કે જણાવો તમે કેટલા વર્ષ જમીન પર રહ્યા 113 તેઓ કહે છે કે એક દિવસ અથવા એક દિવસ કરતા પણ ઓછું અને આ વાત તો ગણતરી કરનારાઓને પણ પૂછી લો 114 અલ્લાહ તઆલા કહે છે કે ખરેખર તમે ત્યાં ઘણું જ ઓછું રહ્યા છો હે કાશ કે આ વાત તમે આ પહેલા પણ જાણતા હોત 115 શું તમે એવું માનો છો કે અમે તમારું સર્જન બેકાર જ કર્યું છે અને એકે તમે અમારી તરફ પાછા નહીં આવો 116 અલ્લાહ તઆલા સાચો બાદશાહ છે તે ઘણો જ ઉચ્ચ છે તેના સિવાય કોઈ ઇલાહ નથી તે જ પ્રતિષ્ઠિત અર્શનો માલિક છે 117 જે વ્યક્તિ અલ્લાહ સાથે કોઈ બીજા ઇલાહને પોકારશે જેનો કોઈ પુરાવો તેમની પાસે નથી બસ તેનો હિસાબ તો તેના પાલનહાર પાસે જ છે આવા કાફિર ક્યારેય સફળ નહીં થાય 118 અને તમે અલ્લાહથી દુઆ કરતા રહો કે હે મારા પાલનહાર તું મને માફ કરી દે અને મારા પર દયા કર અને તું સૌ દયાવાન કરતા વધુ દયાળુ છે